નવસારી જિલ્લામાં સરકારે મહાનગરપાલિકાને ટ્વીન સિટીની લોલીપોપ આપ્યા બાદ સરકાર દ્વારા નોડાની જાહેરાત કરી છે, જેનો ભારે વિરોધ ઉઠતા 99 માંથી 8 ગામોમાં સરકારે નોડા યથાવત રાખતા કન્સ્ટ્રક્શન ઉદ્યોગ સામે આફતના વાદળો ઘેરાય છે. નવસારી જિલ્લામાં 5,000થી વધુ લોકોને રોજગારી આપતા કન્સ્ટ્રક્શન ઉદ્યોગ સરકારી નીતિના કારણે મૃતપાય થવાની અવસ્થામાં આવીને ઉભો છે અને બિલ્ડરો આર્થિક બોજા હેઠળ આવી ગયા છે, જ્યારે કન્સ્ટ્રક્શન ઉદ્યોગ પર આફતના કારણે હજારો લોકોની રોજગારી છીનવાય તેવી શક્યતા ઉભી થઈ છે. સરકારની નીતિના વિરોધમાં નવસારી જિલ્લા બિલ્ડર એસોસિએશન દ્વારા વિશાળ રેલી કાઢીને જિલ્લા કલેક્ટરની કચેરી પહોંચ્યા બાદ નાયબ કલેક્ટરને વિવિધ માંગણીઓના મુદ્દે આવેદનપત્ર આપી પોતાની રજૂઆત કરી હતી. સવારે 11 વાગે લુન્સીકુઈથી લઈને કલેક્ટર ઓફિસ સુધી ખેડાઈ નવસારી બિલ્ડર એસોસિએશન અને આર્કિટેક્ટ એન્જિનિયર એસોસિએશન દ્વારા રેલીનું આયોજન કરી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. આ આવેદનપત્રમાં અમે કલેક્ટરશ્રીને એવું કીધું હતું કે નોડા બાબત જે 4 વર્ષથી પેન્ડિંગ છે ઇસ્યુ, એની રજૂઆત કરી હતી. નોડામાં જે કોઈ કાર્યવાહી કરવી પડે, નોડા રદ કરવું પડે કે નોડાને ઇમ્પ્લિમેન્ટેશન કરવું પડે તો ઇમ્પ્લિમેન્ટેશન તુરંત જ કરો, તાત્કાલિક કરો એવી વિનંતી કરી છે. ત્યારબાદ ટીપીના રોડો જે નવસારીમાં 20-20 વર્ષ 25-25 વર્ષથી ટીપી ફાઇનલ થઈ ગઈ છે, એમાં રોડોનું દબાણ છે ને એ રોડોના દબાણમાં ઝૂંપડાઓ અને કોમર્શિયલ જ્યાં દુકાનો ચાલે છે, વેલ્ડિંગના કારખાનાઓ ચાલે છે, એ કોમર્શિયલ યુઝ માટે એ સરકારી રોડ નહીં પરંતુ એ માલિકીના રોડ છે. ભાઈઓ, તમને જાણ હોય તો કહી દઉં કે ટીપી એ અમારી માલિકીમાંથી જ રોડો ખુલતા હોય છે અને મોટા મોટા રોડ છે 12 મીટર અને 18 મીટરના. જો એ ખુલી જાય તો ટ્રાફિકનું ભરણ પણ ઘણું બધું હલકું થાય. તો આવી બધી ઘણી રજૂઆત કરી છે. નવસારીમાં મોટા મોટી ઇસ્યુ છે સ્ટેશન નટરાજ ટોકીસ પર ઓવરબ્રિજ બનાવવાનો. આ ઓવરબ્રિજ જો બની જાય તો જલાલપુર અને નવસારી વચ્ચેનું જે અંતર છે, જે ખરેખર જલાલપુર અત્યારે નવસારીમાં ગણાતું જ નથી, ચોમાસામાં 4 મહિના તો જલાલપુરવાળી વ્યક્તિએ જો નવસારી સિટીમાં આવવું હોય વિજલપુરવાળાએ તો એને 2-2, 5-5 કલાક સુધી રાહ જોવી પડે છે. આ ઘણા બધા ઇસ્યુ અમારા બિલ્ડર એસોસિએશન દ્વારા કલેક્ટરશ્રીને રજૂઆત કર્યા છે અને કલેક્ટરશ્રીએ આશ્વાસન આપ્યું છે કે તાત્કાલિક એનું નિવારણ કરીશું. આભાર. બિલ્ડર એસોસિએશન અને આર્કિટેક્ટ એસોસિએશનના હોદ્દેદારો આજે આવેદનપત્ર લઈને મોટી સંખ્યામાં કલેક્ટર ઓફિસમાં આવ્યા હતા. મને આવેદનપત્ર મળ્યું છે. એમના જે કંઈ મુદ્દાઓ છે એમાં એક મુદ્દો એવો છે કે નોડા અમલમાં આવ્યા પછી, ઓથોરિટી બનાવ્યા પછી જે ડીપી બનાવવો જોઈએ એમાં 4 વર્ષ જેટલો વિલંબ થયો છે. એ મુદ્દામાં એકચ્યુઅલી ડીપી અગાઉ બનાવી જ મોકલ્યો હતો, પણ કેટલાક ગામોની રજૂઆતના કારણે સરકારે ડીપીમાંથી ગામો કમી કર્યા, એટલે બાકી રહેતા જે હવે 17 ગામો છે એનું રિવાઇઝ ડીપી બનાવવાનું થાય છે. એ સરકારમાંથી અમને પરત મળી ગયું છે, અત્યારે અંડર પ્રોસેસ છે અને ટૂંક સમયમાં એ નવો ડીપી જે 17 ગામ છે એનો તૈયાર કરીને અમે રિવાઇઝ સુધારેલો ડીપી સરકારમાં સાદર કરીશું અને એનું જેમ બને એમ જલ્દી સરકારમાંથી એની મંજૂરી આવી જશે. બીજા જે કંઈ મુદ્દાઓ છે એમાં એક ટીપી રોડ ઉપરના દબાણનો એમનો ઇસ્યુ છે. ટીપી રોડ ઉપર દબાણનો ઇસ્યુ એમણે રજૂ કર્યો છે એ અમે નગરપાલિકા મારફતે ખરાઈ કરી લઈએ છીએ. એમાં જો કોઈ કોમર્શિયલ કે આવા તેવા દબાણો જે રજૂઆત છે એ પ્રમાણે હશે તો તાત્કાલિક નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. ત્રીજો એક મુદ્દો છે એમનો રિંગ રોડ અમલમાં લાવવાનો. રજૂઆત એવી છે કે ભાઈ કેટલાક દબાણોના કારણે હજી સંપૂર્ણ રિંગ રોડ ખુલ્લો થયો નથી. એ બાબત પણ અમે એકાદ વખતે એની સાથે નગરપાલિકા સાથે મિટિંગ કરી અને એ મુદ્દાની પણ ચર્ચા કરી લઈએ છીએ કે કયા કારણોસર આ રિંગ રોડનું કામ અટક્યું છે અને એમાં પણ જેમ બને એમ ઝડપથી પ્રગતિ થાય એવા અમારા પ્રયાસો રહેશે. હદ વિસ્તરણ માટે સરકારમાં એકવાર અમે પ્રપોઝલ 6-1 મહિના પહેલાં મોકલવાનો પ્રયાસ કર્યો હતો કે ભાઈ આજુબાજુના જે 8-10 ગામો છે એ 8-10 ગામોને સામેલ કરી અને એક મહાનગરપાલિકા બની શકે એના આખું પ્લાનિંગ તૈયાર કરીને સરકારમાં મોકલ્યું હતું. પણ એમાં જે કંઈ ગ્રામ પંચાયતોને આપણે જોઈન્ટ કરવાની છે એ ગ્રામ પંચાયતોની સંમતિ જોઈએ, સરપંચોની અને એના બોડીની. એ સંમતિ કોઈ ગ્રામ પંચાયતે આપી નહીં, એના કારણે ઇસ્યુ પેન્ડિંગ રહ્યો છે. ભવિષ્યમાં એના માટે પણ પ્રયાસો કરવામાં આવશે.